अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें कर्तव्य टीवी चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए। ભગવત દર્શન નામના ગ્રંથમાં સ્પષ્ટ લખ્યું છે, માણસે હજી પૂરી પૃથ્વી પણ જોઈ નથી। વિજ્ઞાનના સાધનો એટલા બધા આવી ગયા અને આપણે ત્યાં એવું આપણે માનીએ છીએ કે આમ થઈ ગયું ને તેમ થઈ ગયું ને એમ, અરે ભગવાન કૈલાસ ઉપર હજી કઈ નથી ચડ્યો। હજી સાંભળ્યું છે કોઈ ચડ્યો? હજી અંટચ છે। અને આ તો કોઈ બે પાંચ વસ્તુઓની વાત, જે આપણે આપણી જાણીતી હોય એવી, સમુદ્રની અંદર કેટલી બધી સૃષ્ટિ છે ક્યાં કોઈએ જોઈ છે? હજી પણ તમે વિજ્ઞાનના બધા મેગેઝિન આવે એમાં જુઓ તો એમ કે નવી પ્રજાતિ શોધાણી, એવા એવા પ્રાણીઓ આવી જાય છે, હજી એવા એવા પ્રાણીઓ પ્રગટ થાય છે, આપણને એમ થાય આ કોણ? અખંડાનંદ સરસ્વતીજી મહારાજે તો સ્પષ્ટ લખી દીધું, હજી પણ પૂરી પૃથ્વી જોવાની નથી। એવા દુર્ગમ ક્ષેત્રો ભગવાને અહીંયા બનાવેલા છે, પૂરી પૃથ્વી હજી માણસ પહોંચ્યો જ નથી। તો આપણે જાણીએ, આપણે જેટલું જે કંઈ આપણી સમજમાં આવે છે એના કરતાં મહર્ષિ ચરકે આયુર્વેદનો ગ્રંથ લખ્યો છે, છતાં એની અંદર એ વાત મૂકેલી છે, અપ્રત્યક્ષમ અનલ્પમ, જે દેખાતું નથી એ બહુ બધું છે। હું ને તમે આપણે આ 2018 ને 19 ને 2016-17 ને આટલું સમજીએ છીએ, આખા કલયુગની સાઈઝ જુઓ તો ખરા 4,32,000 વર્ષનો એક કલયુગ છે, જેને એમ લાગતું હોય ને કે બહુ કડજુક જામી ગયો છે, એને કે હજી તો ઘણું જોવાનું છે, દિવસે દિવસે વર્સ્ટ થતું જશે, ગાયો બકરી જેવડી થઈ જાય। 30 વર્ષનો માણસ મરે ત્યારે લોકો એમ ચર્ચા કરે કે બહુ લાંબી જિંદગી જીવ્યા, ગાયને દોવે તો ફીણા સિવાય કંઈ નીકળશે નહીં, આવી તો એવી એવી વાતો શાસ્ત્રોમાં લખેલી છે, આપણને એમ થાય કે આ બને કોઈ દી? એવું છે? 70-80 વર્ષના કોઈ દાદા બેઠા હોય તેને પૂછો કે પહેલાના માણસોની હાઈટ કેવી હતી અને અત્યારના માણસોની હાઈટ જુઓ, એ કહેશે કે ચોક્કસ ફેર પડ્યો છે, માણસો થોડાક ઠીંગણા થતા જાય છે। પેલાનું લાકડું અત્યારનું લાકડું, પેલાનું હોનું અત્યારનું હોનું, પેલાનું શાકભાજી અત્યારનું શાકભાજી, પેલાના ફળો અત્યારના ફળો ખાધા છે ને પૂછો? પૃથ્વી ધીમે ધીમે ક્ષરણ તરફ, નાશ તરફ વહેતી જાય છે। પહેલાની કોઈ પણ બાબત તમે જોશો તો થોડાક જ વર્ષ પછી એની ક્વોલિટી ડાઉન થાય। ભાગવતમાં લખ્યું છે, ભૌતિક આનામ જે ભાવાનામ, ભૌતિક ભાવો પણ એ નબળા થતા જાય, પહેલાનો પથ્થર અત્યારનો પથ્થર ફરક જોશો તમે। તો આ સૃષ્ટિને પૂરેપૂરી હજી મનુષ્ય જોઈ શક્યો નથી, એટલે આપણે જે જાણીએ છીએ તેના કરતા નથી જાણતા એ બહુ મોટું છે। વિસ્મયપૂર્વક દુનિયાને જોવાની જેણે ટેવ પાડી છે એને રોજ કંઈક નવું જોવા મળે, નહીં તો ફસાય। હું જેટલું જાણું છું એના કરતાં આગળ કશું નથી એવું માનનારો દુઃખી થાય। તો વિચાર તો કરો, 4,32,000 વર્ષનો એક કળયુગ છે, પછી 8,64,000 વર્ષનો દ્વાપર છે, મારું ગણિત બહુ સારું નથી એટલે મને બહુ ધ્યાનમાં નથી આવતું, કેટલું થતું હશે? 4,32,000 ગુણ્યા 3 એટલે મોબાઈલમાં કેલ્ક્યુલેટર હોય ને, હું કામ ચિંતા કરો, સીધું અંદર જોઈને બોલી જ જાઓ તઈએ। 4,32 × 3, હલો વેપારીઓ યોર ટર્ન, કેટલા થાય? 12, એકાદું જણું જ બોલો, બાકી તાઈ પૂગે નહીં, 12,96,000 વર્ષ, આ છે સાઈઝ ત્રેતાયુગની, 12,96,000, લગભગ 13 લાખ વર્ષનો આ થયો ત્રેતાયુગ, અને 4,32 × 4 આગળ આવવાનું જોઈને મૂકી ન દેવાય ફોન, 17,28,000 વર્ષનો સત્યયુગ, આ ચારેય એક જ વાર જાય તો કેટલા થાય? 4,32 × 8,64 ×
બાર છન્નું ગુણ્યા, અરે ભાઈ સરવાળો, સરવાળો કરવાનો, ગુણ્યા નહીં. જો નથી આવડતું ને ગણિત, એ બ્રાહ્મણને ગણિત ના આવડે એ સારું, હા એ બહુ સારું. કેવડી મોટી વાત થઈ, આંકડા સાથે મતલબ નથી પણ આપણે સમજી શકીએ એ પ્રમાણે. જુઓ આપણા શાસ્ત્રોની અંદર કાળની ગણતરી કેવી રીતે બતાવેલી છે. હજી આગળ જાઓ, આ તો એક વખત ચાર યુગ ગયા એના વર્ષો થઈ ગયા. 4,32,000 પ્લસ 8,64,000 પ્લસ 12,96,000 પ્લસ કેટલા કીધા હતા, 17,28,000. વિચારો બધું થઈને કેવડું થયું. ઓલું વાહેથી ગણવું પડે, એકમ દશક સો હજાર, ત્યારે તો પૂગે, નહીં તો ગડબડ થઈ ગઈ. કેવડો મોટો આંકડો આવે છે. આ તો એક વખત ચાર યુગ ભાગવતમાં લખ્યું છે, એવું 71 વખત, 71 ટાઈમ્સ, ત્યારે એક મનવંતર થાય જેની કથા છે આ. અને એવા 14 મનવંતર વીતી જાય એને એક કલ્પ કહેવાય. આ બ્રહ્માની એક જ રાત અને એક જ દિવસ, એક કલ્પની બ્રહ્માની રાત્રિ છે, એક કલ્પનો બ્રહ્માનો દિવસ છે. અચ્છા, એવી રીતે બ્રહ્માનું અઠવાડિયું, એવી રીતે બ્રહ્માનો મહિનો, એવી રીતે બ્રહ્માનું વર્ષ, ને એવી રીતે બ્રહ્માનું ખુદનું 100 વર્ષનું આયુષ્ય છે. અને હવે સાંભળજો, તમને એમ થશે કે આ ક્યારે ગણવા ગયા હતા. ભાગવતમાં બીજા શાસ્ત્રોમાં તમને જોવા મળશે, એમાં એમ લખેલું છે કે બ્રહ્માજી એને 50 વર્ષ, એવા બ્રહ્માજીના 50 વર્ષ પૂરા થઈ ગયા છે અને બ્રહ્માજીનું 51મું વર્ષ ચાલે છે. પૂર્વ પરાર્ધો અપક્રાંતો હ્યપરોદ્ય પ્રવર્તતે, શ્રીમદ ભાગવત કહે છે. પૂર્વ પરાર્ધ, જે શરૂઆતના 50 વર્ષનો ટાઈમ છે બ્રહ્માજીનો, એ વયોગ્યો છે. બ્રહ્માનું ખુદનું એવું 51મું વર્ષ ચાલે છે. બ્રહ્માજી પણ ગુજરી જાય એને પણ પ્રલય કહેવાય, બ્રહ્માજી સુઈ જાય એને પણ પ્રલય કહેવાય, બ્રહ્માજી ગુજરી જાય એને પણ પ્રલય કહેવાય. જીવનો શિવમાં મિલન થઈ જાય એને પણ પ્રલય કહેવાય. આપણે રોજ રાત્રે સુઈ જઈએ છીએ એને પણ પ્રલય કહેવાય. પ્રલયની પણ અલગ અલગ કેટલી બધી વ્યાખ્યાઓ છે શાસ્ત્રોમાં. તો હમણાં આપણે આ 15-20 મિનિટથી જે વાતો કરીએ છીએ, એટલું જ કેટલી બધી વાતો એવી આવી ગઈ જે આપણી જાણીતી નથી. શાસ્ત્રો આપ શ્રીમદ ભાગવતના મૂળ ગ્રંથની અંદર આપણે પ્રવેશ કરીએ તો તમને આવી બધી બાબતો એમાં મળે. આની સાથે જે જોડાય છે તેને આવી બધી બાબત, એટલા માટે મેં કહ્યું કે બધી પૂરેપૂરી ભાગવતની બધી કથાઓ ન કંઈ અહીંયા વ્યાસપીઠ ઉપરથી કહી શકાય, એટલા માટે ઘરે સ્વાધ્યાય કરો, તમને આનંદ આવશે. શ્રીમદ ભાગવત અદ્ભુત ગ્રંથ છે. આ એમને માથા ઉપર લઈને આપણે, ત્યાં ખાલી પરંપરા નથી, આને માથા ઉપર લઈને આપણે વાજા વગાડીએ, ગુલાલ ઉડાડીએ, આનંદ ઉત્સવ કરીએ, બધા ભેગા થઈને ભગવાનનું નામ લઈએ અને એવી રીતે નાચતા ગાતા ભાગવતની પોથીને લઈ આવીએ. આખરે તો ફોર્મ, આનું સ્વરૂપ તો એક પુસ્તકનું જ છે ને, ભાગવત આખરે તો એક ચોપડી જ છે. તો એટલો બધો ચોપડીને શેનો આદર, કોકથી સવાલ થવો જોઈએ. એક પુસ્તક જ તો છે, આટલો બધો આદર આપવાની શું જરૂર. કહ્યું આ જરૂર, એક વખત લઈ આવીએ ને અહીંયા પધરાવી દઈએ, એ પછી જ્યારે આપણે 7 દિવસ સુધી એને સાંભળીએ છીએ ત્યારે આપણને ખબર પડે કે આપણે આપણા માથા ઉપર શું ઉપાડીને લઈ આવ્યા, એમાં શું લખ્યું છે, અને એના વડે કરીને હું ને તમે ક્યાં પહોંચી શકીએ છીએ. જે જ્ઞાન ભારતમાં છે ક્યાંય નથી. આપણે તો પાઉંભાજીને પીઝા ખાવા વાળા, આપણે ઋષિ મુનિઓની જેમ નિયમોથી જીવવા વાળા નથી, તો પણ આપણે જો આની પાસે બેસીએ, જેમ મેં ચર્ચા કરેલી અત્તરની દુકાન પાસેથી નીકળો તો કંઈક સુગંધ આપણામાં આવી જાય. અત્તર નથી લગાડ્યું, ખાલી અત્તરની દુકાનમાં 10 મિનિટ બેઠા હતા, વિચાર કરો આપણે આવો લાભ આની પાસે ખાલી થોડી વાર બેસવાથી મળે તો જે આનું રોજ સેવન કરે, જે આનો રોજ પાઠ કરે, એને શું ના મળે. યોગ્ય સમયે પાડેલી તાળીનું અભિનંદન, મતલબ કે આ વાત તમને સમજાણી. કરોડો વર્ષની અંદર માત્ર એક
ચાર યુગ જાય, એવા ચાર યુગ 71 વખત વયા જાય ત્યારે એક મનવંતર થાય, અને એ પ્રત્યેક મનવંતરનો એક રાજા હોય. એ મનવંતરનો રાજા કેવું જીવન જીવ્યો, એના સમયની અંદર ભગવાનનો કયો અવતાર થયો, એ ભગવાને પ્રગટ થઈને કેવી કેવી લીલાઓ કરી, એનું જે વર્ણન છે એ આ ભાગવતના 8મા સ્કંદમાં છે. અત્યારે 7મો મનવંતર ચાલે છે, બ્રહ્માજીના 51મા વર્ષનો પહેલો દિવસ ચાલે છે, અને એ પહેલા દિવસનો જે કલ્પ છે એની અંદર 27 વખત ચતુર્યુગી વહી ગઈ છે. ચાર ચાર યુગનું જે ચકરડું છે 71 વખત થાય ને, એમાં 27 વખત ચતુર્યુ છે. અત્યારે 28મી વખત સત્યયુગ ગયો, ત્રેતાયુગ ગયો, 28મો દ્વાપર ગયો, 28મો કલિયુગ ચાલે છે. 4,32,000 વર્ષનો કલિયુગ છે, એમાંથી 5,100 ને થોડાક વર્ષ વયા ગયા છે. 5,100 કેટલા વર્ષ વયા ગયા કલિયુગના? આ તો કઈ નહીં, એમાં વાંધો નહીં, ખંજવારમાં ચિંતા, હું હેરાન નહીં કરું. એ બધા પૂજા કરાવતા હોય એટલે બધું સવારના પોરમાં આ બધું. આ અત્યારે હું તમારી સામે ગુજરાતીમાં બોલ્યો એ બધું સવારના સંસ્કૃતમાં બોલે છું, એ જ વાતો છે. 5,100 સમથિંગ કોઈ 35-40 એવા કંઈક વર્ષ ગયા છે. 4,32,000 માંથી આટલા તો વયા ગયા, હવે થોડુંક રહ્યું બસ, પછી કરજો પૂરો. 4.25 બસ એટલું જ રહ્યું. અઠ્યાવીસમાં કલયુગનું પહેલું જ ચરણ ચાલે છે, અને એ પ્રથમ ચરણની અંદર આપણે જે કંઈ આ બધું કરીએ છીએ તે કરીએ છીએ. આ વિશાળ કાળની ગણના, અરે ત્યાં સુધી લખેલું છે કે એ બ્રહ્માજીનું જે આયુષ્ય છે ને 100 વર્ષનું, એમ લખ્યું છે ભગવાન વિષ્ણુને માટે આંખનો પલકારો આટલું જ છે. આપણે ચર્ચા કરી ગયા છીએ સૂર્યનારાયણની જે ગતિ, એ ઓલા એક ત્રસરેણુને પાસ કરે ત્યારથી લઈને આ બ્રહ્માનું 100 વર્ષનું આયુષ્ય વિષ્ણુ ભગવાનની આંખનું ટપકું, અને એ બધું પ્રકાશભાઈ ભાગવતના 3જા સ્કંદના 1જ અધ્યાયની આ વાત. આવા 335 અધ્યાય છે, 18,000 શ્લોકો છે. વિચારો આ 1જ ગ્રંથની, એવા તો આપણી પાસે આના સિવાયના બીજા 17 પુરાણો છે. બસ આપણે એની પાસે બેસીએ, હજી રાઈટ ટાઈમ છે. આપણો જન્મ સાચા સમયે થયો છે, હજી એ બધા પુરાણો મળે છે. ગઈકાલે મેં તમને પેલી તુલસીવાળી વાત કરી, કેટલો આનંદ આવ્યો. બને કે ગઈકાલે સાંજે જ કોઈ જગ્યાએ તુલસીની લાકડી અડાડીને દીવો કરી જ દેવામાં આવ્યો હોય, કે આ 10 કરોડ દીપદાનનું ફલ મળે તો વાય નોટ કરીએ. શાસ્ત્રો પુરાણો, મારું ને તમારું જીવન પવિત્ર થાય. મારા ભગવાન, પૈસાદાર થવાની ઈચ્છા તો માણસને પહેલેથી છે, પણ આપણે કોકના ગળા કાપીને પૈસાદાર નહોતા થતા, આપણે શ્રી સૂક્તના પાઠ કરીને પૈસાદાર થવાની ઈચ્છા કરતા હતા. આપણે રુદ્રાભિષેક કરીને ભગવાન મહાદેવની કૃપાથી પવિત્ર સંપત્તિ પ્રાપ્ત કરવાની ઈચ્છા કરતા હતા. શ્રીયા ઈક્ષુ રસે રસે નચ, શંકર ભગવાનના શિવલિંગ ઉપર કોઈ વ્યક્તિ શેરડીના રસથી અભિષેક કરે એને લક્ષ્મીની પ્રાપ્તિ થાય, આવું શાસ્ત્રોમાં લખ્યું છે. શાલિગ્રામ ભગવાનની ઉપર પૂનમને દિવસે કોઈ વ્યક્તિ ગાયના દૂધથી અભિષેક કરે તો એને પૈસાની પ્રાપ્તિ થાય, એવું લખ્યું છે. ગિરિરાજજીનો પથ્થર લગભગ બધી જ હવેલીઓમાં હોય, ગિરિરાજજીને 11મા દિવસે ગાયના દૂધથી સ્નાન કરાવવાથી લક્ષ્મીની પ્રાપ્તિ થાય, આવું સ્પષ્ટ લખેલું છે. આવી અનેક બાબતો શાસ્ત્રોની અંદર સીધી સાદી, કારણ કે આ બધી ઈચ્છાઓ કોને ન હોય. ગરીબોને પ્રેમ કરાય, ગરીબીને પ્રેમ ન કરાય. અંદરથી રાંક રહેવું પણ બહારથી રાંક ન રહેવું. ભગવાન રામ હોય કે કૃષ્ણ હોય, મહેલોમાં રહ્યા છે, મહેલોનો વિરોધ ન કરશો. સ્ત્રીથી ભાગે એના મનમાં સ્ત્રી વધારે હોય, પૈસાથી ભાગે એના મનમાં પૈસો વધારે હોય,
આજ મારે 11 છે, આજ મારે કંઈ ખાવાનું નથી, એવા માણસના મનમાં આખો દી ખોરાકના વિચારો ચાલ્યા કરે, કારણ કે આમાં કંઈ પડ્યું નથી. એટલે ભાગવું નહીં, ભાગવાનું નામ સંન્યાસ નથી, આપણા દેશમાં જાગવાનું નામ સંન્યાસ છે. વસ્તુનું સાચું સ્વરૂપ સમજી લે પછી એની અંદર એનું મન નહીં રહે. એટલા માટે થઈને આપણે ત્યાં એવું કહેવાય કે લગ્ન ઓલા લાકડાના લાડવા છે, ખાઈએ પસ્તાય, ન ખાઈએ પસ્તાય, એવું કહે છે. આપણો તો સ્પષ્ટ મત છે પૂજ્યભાઈ શ્રી, જે એવું સ્પષ્ટ કહે છે, ખાઈને પસ્તાવું સારું, કારણ કે ન ખાઈને પસ્તાય એ છે ને ઓલું કહેવાય છે એ જ કરે, એ કથામાં બેઠો હોય તો ધ્યાન ન હોય. ઓલા ખાઈને પસ્તાણા હોય ને એનું ધ્યાન પૂરેપૂરું કથામાં હોય, કારણ કે ભાઈ એ પસ્તાય છે. વોટ્સએપમાં એવા મેસેજ આવે, બે આંખો ચિત્રેલી હોય, નીચે લખ્યું હોય યે આંખે ઉસે ઢૂંઢ રહી હૈ, પછી હજી નીચે ટપકા ટપકા ટપકા, કોને કીધું? જેણે કીધું તું કે પૈણી જાઓ પછી જલસા જ છે. દુખી થઈ ગયા હોય ને, આ ખાઈને દુખી જે અફસોસ કરે છે એ તો. સંસારનું સ્વરૂપ તો આ જ છે, પણ જેણે અનુભવ કરી લીધો છે એવો અનુભવી માણસ જ્યારે ભગવાનનું ભજન કરવા બેસે એ સમય એની વાત અલગ હોય, કારણ કે એ અનુભવી છે, સંસારના સાચા સ્વરૂપને સમજેલો છે. અચ્છા એક વાત કહેવાની રહી ગઈ, એ ખાસ કહું. આ મનવંતરોની ચર્ચા કરી કે કદાચ આની અંદર ધર્મ પંચાધ્યાયી આવે ત્યારે બ્રાહ્મણના ધર્મ, ક્ષત્રિયના ધર્મ, વૈશ્યના ધર્મ, શૂદ્રના ધર્મ બતાવ્યા, અથવા તો બ્રહ્મચર્યાશ્રમના ધર્મો, ગ્રહસ્થ થાય આપણે એટલે એના ધર્મ, પછી વાનપ્રસ્થાશ્રમ આવે એટલે એના ધર્મ બતાવ્યા, કે સંન્યાસના ધર્મ બતાવ્યા, આ જે કંઈ બતાડેલું છે એ દરેકની અંદર આખરે રસ્તો ભલે ગમે તે બતાવતા હોય પણ પહોંચાડવાના છે એ લક્ષ્ય એકમાત્ર પ્રભુ છે. કારણ કે કેટલી જાતના જુદા જુદા મગજવાળા માણસો હોય એમાંથી કયો રસ્તો કેને માફક આવશે એ કેમ ખબર પડે? એટલા માટે થઈને અહીંયા શાસ્ત્રોની અંદર તમારો જેવો સ્વભાવ હોય તદ અનુસારના માર્ગો બતાવેલા છે. શાસ્ત્ર મને તમને શીખવાડે છે ભાગો નહીં, જાગો. જે જાગેલો છે એને જોગી કહે છે. જેણે સંસારનું સાચું સ્વરૂપ સમજી લીધું છે એની વાત છે. તો મનવંતરો, એની અંદર સજ્જનોના ધર્મની ચર્ચા કરી છે. સૌથી પહેલા મનવંતર થયા જે મનુ મહારાજ થયા, એનું નામ સ્વયંભૂ મનુ છે. સુનંદા નામની નદીના કિનારે તપસ્યા કરતા હતા, રાક્ષસો ખાઈ જવા માટે થઈને દોડ્યા છે. શ્રીહરિ યજ્ઞ ભગવાને પ્રગટ થઈને એમની રક્ષા કરી છે. બીજા સ્વારોચિષ નામના મનુ થયા, ત્રીજા ઉત્તમ નામના મનુ થયા અને ચોથા ઉત્તમના સગા ભાઈ તામસ નામના મનુ થયા. આ તામસ મનવંતરની અંદર ભગવાનનો હરિમેધા નામના ઋષિની પત્ની હરિણીથી હરિ નામનો અવતાર થયો. પિતાનું નામ હરિમેધા, માતાનું નામ હરિણી અને ભગવાનનું નામ હરિ, ભગવાનનો અવતાર થયો તે હરિ અવતાર. શ્રીમદ ભાગવતની અંદર ભગવાનના સનત કુમાર, વરાહ, નારદથી લઈને કલ્કી પર્યંત અનેક અવતારોની ચર્ચા છે. એમાં આ હરિ અવતાર એવો છે કે એ બે વખત થયો. પહેલી વખત હરિ અવતાર થયો એ ધ્રુવજીને મધુવનમાં જે દર્શન દેવા જાય છે તે. 5 મહિનાનું તપ કર્યું છે ધ્રુવજીએ અને ધ્રુવજીની સામે જે નારાયણ પ્રગટ થયા એમનું નામ પણ હરિ, અને ગજેન્દ્ર હાથીને બચાવવા માટે થઈને જે ભગવાને પેલા સરોવરમાં ધક્કો ખાધો એનું નામ પણ હરિ. બંનેનું નામ હરિ છે. હરે તે હરિ, શું હરે છે? કયું પીડાને, દુઃખને, સંકોચને, તકલીફોને હરે છે એનું નામ છે હરિ. આ ગજેન્દ્ર મોક્ષની કથા ભાગવતમાં બતાવેલી છે. એવું સાંભળ્યું છે મેં કે કોઈ વ્યક્તિના ઉપર બહુ કરજો વધી ગયો હોય તો એવા માણસે રોજ આ ગજેન્દ્ર મોક્ષનો પાઠ કરવો, અને ગજેન્દ્ર મોક્ષનો કોઈ વ્યક્તિ રોજ પાઠ કરે તો એનો કરજો છે એ એનાથી એ મુક્ત થાય. કંઈ બહુ કોઈ ફસાઈ ગયા હોય તો કામ લાગે એવી વસ્તુ છે. ભાગવતમાં અનેક મંત્રો પણ છે. શ્રીમદ ભાગવતની અંદર અનેક અનેક જગ્યાએ સ્તોત્રો પણ છે.
એ મંત્રો, એ સ્તોત્રો, એ બધા મારું તમારું કલ્યાણ થાય એના માટે બતાવેલા છે. ફાગણ મહિનાની સુદ એકમથી લઈને તેરસ સુધી માત્ર ખીર ખાઈને કરવાનું વ્રત હોય છે. અદિતિ માતાએ આ વ્રત કર્યું હતું એના પ્રભાવે ખીર ખાવાની અને લક્ષ્મીનારાયણની પૂજા કરવાની. માત્ર આટલું જ કરવાનું છે, તેર દિવસ સુધી કર્યું છે. એને ઘરે સાક્ષાત વામન ભગવાનનો પ્રાગટ્ય થયું છે. કેવી કેવી સુંદર! આપણે ત્યાં ભગવાનનું પ્રાગટ્ય થાય એટલું બધું તો આપણે આપણે ગંગા તેલી કહેવાય. આપણને રાજા ભોજની એટલી બધી કલ્પના ના આવે કે આપણે ઘરે ભગવાન આવી જાય. પણ જેને બાકી હોય, જેના વિવાહ થયા હોય છે, એવા છોકરાઓની પાસે આવા વ્રતો કરાવવા જોઈએ. સંસ્કારી પ્રજા ઉત્પન્ન થાય તો પણ ભયો ભયો. જનની જણ તો ભગત જણ, કા દાતા કા શૂર. જનની જણ તો ભગત જણ, કા દાતા કા શૂર. નહીં તો રેજે વાંજણી, મત ગુમાવીશ નૂર. તારા કોઠામાંથી કોઈ ભગવાનનો ભગત પ્રગટ થાય, તારા કોઠામાંથી કોઈ દાતા પ્રગટ થાય, તારા કોઠામાંથી કોઈ શૂરવીર પ્રગટ થાય, આ ત્રણમાંથી એકેયને ન પ્રગટ કરવાની હોય તો વાંજણી રહેજે માતા, પણ તું તારી ઇજ્જતને ગુમાવતી નહીં. સંતોએ, ભક્ત કવિઓએ માતાઓની પાસેથી આવી આશા રાખી છે. એટલા માટે થઈને જ મેં જોયું, જે કોઈ બહેન બેટીને કોઈને બાળક આવવાનું હોય એ લોકો શું કરે, કહ્યું એ લોકો ખબર પડે ફલાણી જગ્યાએ ભાગવત સપ્તાહ બેઠી છે, એટલે એવી બહેન બેટીને માટે થઈને સરસની સગવડ કરી દેવામાં આવે અને પ્રેમથી બેસીને ભગવાનની કથા સાંભળે. આની પાછળ હેતુ શું છે? કહ્યું મારું પેટની અંદર મારું બાળક છે એ પણ સાંભળે છે, અને હજી સંસારની હવા નથી લાગી ત્યાં સુધીમાં તો એના કાનમાં ભગવાનની કથા પડી જાય તો કમસે કમ મારી પ્રજા સંસ્કારી થાય. કેવી રૂઢી ભાવનાઓ આપણા ભારત દેશમાં છે, કેવી રૂઢી પરંપરા છે. મારે તમારે ત્યાં આપણે ત્યાં ભગવાનની કથાઓનું શ્રવણ કરે છે. શ્રીમદ ભાગવતમાં અનેક સ્તોત્રો મંત્રો છે. બહુ કરજો વધી ગયો એવા લોકોએ રોજ ગજેન્દ્ર મોક્ષનો પાઠ કરવો. ત્રિકૂટ પર્વતના તળેટીમાં સરોવર છે. સરોવરની અંદર એક મોટો મગર રહેતો હતો. પહાડની તળેટીમાં મોટું જંગલ છે. જંગલમાં એક મોટો હાથી રહે છે. જેઠ મહિનાના તડકાની અંદર પરેશાન થયેલો એ હાથી પોતાની હાથણીઓને અને બચ્ચાઓને સાથે લઈને જાય છે સરોવરમાં. સરોવરની અંદર પહોંચીને પોતે પોતાની સૂંઢમાં પાણી ભરીને પોતાના શરીર ઉપર ઉડાડે, પોતાની સૂંઢમાં પાણી ભરીને પોતાની બધી હાથણીઓ ઉપર ઉડાડે, બધી હાથણીઓ પોતાના સૂંઢમાં પાણી ભરે ને પેલા હાથી ઉપર ઉડાડે અને જલક્રીડા થવા લાગી. હાથી રમતો હતો આવી રીતના, અને એમાં પેલો મગર આવીને હાથીનો પગ પકડે છે. કથા તો જાણીતી છે, તમે સૌ જાણો. પરમાત્માને કંઈક એવી લીલા કરવી કે ગજેન્દ્રનો પગ જ પકડ્યો, નહીં તો હાથણીઓ એટલી બધી એ ત્યાં સરોવરમાં હતી, એના બચ્ચાઓ પણ હતા જ, પરંતુ ગજેન્દ્ર હાથી એનો જ પગ પકડ્યો. માંડ્યો હાથી એની યારે લડવા. પેલા તો આમ ખાલી આમ પગ હલાવ્યો કે એને ખબર નથી કોનો પગ પકડ્યો છે. આ ગજેન્દ્ર એટલે બહુ મોટો હાથી. એક તો હાથી મોટો જ હોય ને એમાંય હાથીઓમાંય પાછા મોટા હાથી હોય. દક્ષિણ ભારતમાં જાઓ તો હાથીઓ દેખાય, કેરાલામાં જાઓ તો વિશેષ કરીને ત્યાં હાથીઓ થાય છે. બાકી તો ઋષિકેશમાં એ તે પહાડોમાં થાય છે, ત્યાં હાથીઓ છે. બીજે ક્યાંય પણ હશે, ગુજરાતમાં લગભગ આપણે ત્યાં હાથીઓ નથી. ગજેન્દ્ર હાથીનું શરીર બહુ મોટું, એમને આમ પગ હલાવ્યો એને એમ કે જે કોઈ સામાન્ય પ્રાણીએ પગ પકડ્યો હશે ડરી જશે, પણ એ મગર નથી, એ કાળ છે. એને તો વધારે જોરથી કચકચાવીને પગ, જે જ્યાં રહેતા હોય ત્યાં એનું ચાલે. પુરુષો દુકાને રહેતા હોય એટલે એનું દુકાનમાં હાલે, માતાજીઓ ઘરમાં રહેતા હોય એટલે એનું ઘરમાં હાલે. તમારા જ લેંઘામાંથી કાઢી લઈ 2000ની નોટ તમારા જ કબાટમાં હંતાડે, તમને જ ન જડે, બોલો લ્યો. તો ઓલી નોટું બંધ થઈ ને ત્યારે કેટલા જણાને ખબર પડી કે રિઝર્વ બેંકની એક શાખા તો આપણા ઘરમાં જ છે.
કારણ કે દર થોડાક દઈએ કાઢી કાઢીને દઈએ, મારા પાસે આમ બચાવેલા થોડાક પડ્યા છે. એટલે ઓલો કે થોડાક એટલે કીધું ને જાજા નથી, 80-85 હજાર હશે. હા કઈ કાઢી લીધા. સાસુઓ વહુઓને મોટે ભાગે ઓછું બને એમ કહું છું, ન બને એમ નથી કહેતો. હજી મારે 3 દિવસ ઓછું બને, પણ અમુક વસ્તુઓ સાસુઓ પાસેથી વહુઓ શીખી જ લઈએ. બોલો, એમાં ગુરુ ચેલા હોય. એટલે જેના લગ્ન થઈ ગયા હોય ને એવાને ભાગવત સપ્તાહ વાંચવા બોલાવવા, કારણ કે એની બધા જાતના ડફણા ખાધા હોય ને એ બધી અનુભવની જ વાતો કરતા હોય. ગજેન્દ્રનો પગ પકડ્યો એવે સમયે ગજેન્દ્રના મનમાં પોતાને અભિમાન છે, પણ કાળ જ જીતે, કારણ કે મગર પાણીનું પ્રાણી છે, પાણીમાં રહે છે એટલે એનું પાણીમાં હાલે. હાથી જંગલમાં રહે છે, મગર જંગલમાં આવે તો હાથી એને મૂકે નહીં, પણ મગર પાણીમાં રહે છે અને હાથી સામેથી પાણીમાં આવ્યો છે અને મગરે એને પકડ્યો એટલે હાથી એમ છોડાવી ન શકે. યુદ્ધ શરૂ થયું છે, હાથી અને મગર પરસ્પર લડવા માંડ્યા. હાથી પોતાનું જોર લગાવે અને કોઈ સમયે પહેલા મગરને પાણીની બહાર ખેંચી આવે અને એની ઉપર પોતાનો પગ મૂકીને એને કચડવાની કોશિશ કરે. મગર વળી પાછો એની પકડમાંથી છૂટે અને વળી પાછો કચકચાવીને એના પગને પકડીને લોહી લુહાણ એના પગને ખેંચીને જતો રહે સરોવરની અંદર, અને વળી પાછો હાથી બળ લગાડે બહાર નીકળવાનું કરે, વળી મગર એને અંદર લઈ જાય. શ્રીમદ ભાગવતના વર્ણન પ્રમાણે 1000 વર્ષ સુધી યુદ્ધ ચાલ્યું છે. આ લડાઈ એવી જબરદસ્ત થઈ કે આકાશમાંથી દેવતાઓ પણ જોવા લાગ્યા કે આ શું ચાલે છે. ધીરે ધીરે કરતું હાથીનું બળ ક્ષીણ થયું છે અને એ ક્ષીણ બળવાળો હાથી એ પછી ધીરે ધીરે કરતી સાવ જવ માત્ર એમ કહે છે કે સુંડ બહાર હતી. હાથીએ જોઈ લીધું, હાથણીઓએ બચાવવાની કોશિશ કરી છે પરંતુ સફળ ન થયા. બચ્ચાઓ શું બચાવી લેવાના હતા. અગર યે વિડિયો આપકો પસંદ આયે તો લાઇક કરે ઓર શેર કરના મત ભૂલીએ. સબસ્ક્રાઇબ કરે કર્તવ્ય ટીવી ચેનલ કો ઓર બેલ આઇકોન પર ક્લિક કરના મત ભૂલીએ લેટેસ્ટ વિડિયો સબસે પહેલે પાને કે લિયે.